રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું લારી પર મળે તેવા જ ટેસ્ટ સાથે પાણીપુરીનું તીખું લસણવાળું પાણી, મીઠું પાણી અને લારી પર મળે તેવો ગ્રીન કલરનો ચણા બટેટાનો મસાલો. સાથે જ આજે આપણે પાણીપુરીનો બ્લેક કલરનો એક સ્પેશિયલ મસાલો પણ બનાવીશું, જેથી પાણીપુરીનો ટેસ્ટ 100 ગણો વધી જશે. જો તમે એકવાર મારી આ રીતથી પાણીપુરી ઘરે બનાવી લીધી તો તમે લારીની પાણીપુરી ખાવાનું તો ભૂલી જ જશો. તો ચાલો બનાવીએ. તો સૌપ્રથમ પાણીપુરીનો ચણા બટેટાનો મસાલો બનાવવા માટે મેં આ 600 ગ્રામ જેવા બટેટા લીધા છે. તેની અંદર આપણે બટેટા બફાય એટલું પાણી એડ કરી દઈશું. હવે તેની અંદર આપણે 1 ચમચી ભરીને મીઠું એડ કરી દઈશું. હવે બટેટાની સાથે જ આપણે ચણાને પણ તેની સાથે જ બાફવાના છે. તો તેની માટે મેં 1 કલાક પહેલાં ગરમ પાણીની અંદર ચણાને પલાળીને રાખ્યા હતા. તેની અંદર થોડુંક મીઠું એડ કરી દીધું છે. હવે આ ડબ્બાને આપણે કુકરની અંદર મૂકી દઈશું અને ઉપરથી ઢાંકણ લગાવી દઈશું કુકરનું, જેથી આપણા ચણા અને બટેટા સાથે જ બફાઈ જશે. હવે પાણીપુરીનું મીઠું પાણી બનાવવા માટે મેં 10 નંગ જેવી ખજૂરના બી નીકાળી અને લીધી છે. તેની સાથે જ મેં એક મોટો ટુકડો આંબલીનો લીધો છે અને 2 મોટા ટુકડા ગોળના એડ કર્યા છે. આ ચટણી આપણે મીઠી બનાવવાની છે, એટલે તેની અંદર આંબલીનું પ્રમાણ ખૂબ જ ઓછું રાખવાનું. હવે તેની અંદર આપણે થોડુંક પાણી એડ કરી દઈશું અને તેને ગરમ થવા માટે મૂકી દઈશું ગેસ ઉપર. ચટણી આપણી ગરમ થાય છે ત્યાં સુધી આપણે પાણીપુરી માટેનો એક સ્પેશિયલ મસાલો બનાવીશું. તો તેની માટે મેં 10 નંગ જેવા સૂકા લાલ મરચાં લીધા છે અને વચ્ચેથી કટ કરી અને તેના બી નીકાળી લીધા છે. તેની સાથે આપણે 2 ટેબલ સ્પૂન જેવા સૂકા દાણા એડ કરવાના છે. જે આખા દાણા આવે છે તે મેં એડ કર્યા છે. તેની સાથે આપણે 2 ટેબલ સ્પૂન જેવું જીરું એડ કરવાનું છે. 2 મોટી ચમચી ભરીને જીરું એડ કરવાનું છે. હવે ગેસને ચાલુ કરી આ બધી જ વસ્તુને આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર શેકવાનું છે. જ્યાં સુધી તે એકદમ બ્લેક કલરનું થાય ત્યાં સુધી આપણે તેને શેકીશું. આ મસાલો ફ્રેન્ડ્સ, જે પાણીપુરીવાળા ઉપરથી બ્લેક કલરનો એકદમ ચટપટો મસાલો આપે છે તે જ મસાલો આજે આપણે બનાવી રહ્યા છીએ. તેની સાથે આપણી ગોળ આંબલીની ચટણી પણ ઉકળી ગઈ છે. હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. હવે આ મસાલાને આપણે હજુ પણ વધારે શેકવાનો છે. જ્યાં સુધી તેનો કલર બ્લેક થવા ના લાગે ત્યાં સુધી આપણે તેને શેકવાનો છે. આ રીતે કન્ટિન્યુ હલાવતા રહીશું અને તેને શેકવાનો છે, જેથી આપણો મસાલો બળી પણ ના જાય અને તેનો કલર પણ ચેન્જ થઈ જાય. હવે આપણો મસાલો એકદમ પરફેક્ટ શેકાઈ ગયો છે. ગેસને બંધ કરી અને મસાલાને આપણે ઠંડો થવા માટે મૂકીશું. હવે આપણા ચણા અને બટેટા પણ એકદમ સરસ બફાઈ ગયા છે. ચણાને આપણે અલગ કરી લઈશું અને તેનું બધું જ પાણી આપણે નીકાળી દઈશું અને બટેટાને પણ ઠંડા કરી અને તેની સ્કિન નીકાળી લઈશું. હવે જે આપણે મસાલો શેકીને રાખ્યો હતો તેને ઠંડો થઈ જાય પછી મિક્સર જારની અંદર પીસવા માટે એડ કરી દઈશું. મિક્સર જારને બંધ કરી અને મસાલાને આપણે થોડોક દરદરો પીસી લઈશું. મસાલો આપણો પીસાઈ અને રેડી છે. આ રીતનો એકદમ ફાઇન પાવડર નથી કરવાનો, થોડોક દરદરો રાખવાનો છે. હવે તેની અંદર આપણે 1 થી 1.5 ચમચી મોટી ભરીને સંચળ મીઠું એડ કરવાનું છે, એટલે કે 1.5 ટેબલ સ્પૂન જેવું સંચળ મીઠું એડ કરીશું. ફરીથી મિક્સર જારને બંધ કરી માત્ર પલ્સ મોડ ઉપર 1 થી 2 સેકન્ડ માટે ફેરવી લઈશું. તો આપણો સરસ મજાનો એવો ચટપટો પાણીપુરીનો એક સ્પેશિયલ મસાલો બનીને રેડી છે. આ મસાલાને તમે કોઈ પણ ચાટ, સલાડ કે પછી કોઈ પણ ફરસાણની અંદર ઉપયોગમાં લઈ શકો છો. હવે તેને આ રીતે કાચના જારની અંદર ભરી અને તેને તમે 1 વર્ષ સુધી સાચવીને રાખી શકો છો. આ મસાલો ફ્રેન્ડ્સ, જે પાણીપુરીવાળા ઉપરથી એકદમ ચટપટો મસાલો એડ કરે છે તે જ મસાલો આપણે બનાવીને તૈયાર કર્યો છે. આ મસાલાને આપણે અત્યારે સાઈડમાં રાખી દઈશું અને આપણે જે ખજૂર આંબલીની મીઠી ચટણી બનાવવાની છે તે એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે. તેને મિક્સર જારની અંદર લઈ લઈશું. હવે મિક્સર જારને બંધ કરી અને ચટણીને આપણે પીસી લઈશું. તો આપણી ચટણી પીસાઈને રેડી છે. તો આ ચટણીને આપણે જે બાઉલની અંદર ઉકાળી હતી તેની જ અંદર લઈ લઈશું.
હવે તે જ મિક્સર જારની અંદર આપણે 1 ગ્લાસ જેવું પાણી એડ કરી અને તે પાણીને આપણે ચટણીની અંદર એડ કરી દેવાનું છે. હવે તેની અંદર આપણે 1 ચમચી ભરીને સંચળ મીઠું એડ કરી દઈશું, અડધી ચમચી સાદું મીઠું એડ કરી દઈશું. હવે જે આપણે સ્પેશિયલ મસાલો બનાવીને રાખ્યો હતો તે 1 ચમચી ભરીને એડ કરીશું, જેનાથી આપણી ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે તેની અંદર 2 નાની ચમચી ભરીને આપણે કાશ્મીરી મરચું એડ કરી દઈશું, જેથી આપણી ચટણીનો કલર ખૂબ જ સરસ આવશે અને ચટણી વધારે પડતી તીખી પણ નહીં થાય. હવે આ બધી વસ્તુને આ રીતે સૌપ્રથમ નીચે જ મિક્સ કરી લઈશું. અત્યારે તેને આપણે ગેસ ઉપર નથી રાખી. હવે ગેસ ચાલુ કરી અને આ ચટણીને આપણે ગરમ થવા માટે મૂકીશું. ગેસ ચાલુ કરી અને ચટણીને આપણે ઉકળવા દઈશું. હવે આ સ્ટેજ ઉપર ચટણીને આપણે થોડીક ટેસ્ટ કરી લેવાની છે. જો તમને મીઠાશ ઓછી લાગે તો તમે થોડો ગોળ અંદર એડ કરી શકો છો. હવે ચટણી આપણી ઉકળી ગઈ છે. ગેસને બંધ કરી અને ચટણીને આપણે ઠંડી થવા દઈશું. હવે લસણવાળું એકદમ તીખું અને ચટપટું પાણી બનાવવા માટે મેં એક બાઉલની અંદર ગરમ પાણી લઈ અને તેની અંદર 8 થી 10 કળી લસણને પલાળી અને રાખી દીધું છે. હવે એક મિક્સર જારની અંદર મેં 100 ગ્રામ જેવા લીલા ધાણાને ધોઈ અને કટિંગ કરીને અંદર એડ કર્યા છે, જેને મેં દાંડી સહિત કટિંગ કર્યા છે. તેની સાથે જ મેં ફુદીનાના પાનને પણ ધોઈ અને અંદર એડ કર્યા છે. તેની દાંડી આપણે નથી લેવાની, ખાલી પાન જ લેવાના છે. હવે તેની સાથે 3 લંગ તીખા લીલા મરચાં અને 1 ટુકડો આદુનો અંદર એડ કર્યો છે. હવે તેની સાથે જે આપણે ગરમ પાણીની અંદર લસણ પલાળીને રાખ્યું હતું તે અંદર એડ કરી દઈશું. આ રીતે લસણને આપણે થોડીક વાર માટે ગરમ પાણીની અંદર રાખીશું તો લસણ આપણું થોડું કૂક થઈ જાય છે અને તેનો કાચો ટેસ્ટ હોય છે તે જતો રહે છે. તો આ રીતે આપણે લસણને અંદર એડ કરી દઈશું અને તેનું પાણી અંદર એડ નથી કરવાનું. તેની સાથે આપણે 1 ચમચી ભરીને સંચળ મીઠું એડ કરી દઈશું, 1 ચમચી સાદું મીઠું એડ કરી દઈશું. 4 થી 5 આપણે આઈસ ક્યુબ અંદર એડ કરી દેવાના છે, જેથી આપણી ચટણી એકદમ સરસ ગ્રીન બનીને તૈયાર થશે. હવે જારને બંધ કરી અને ચટણીને આપણે એકદમ ફાઇન પીસી લઈશું. આઈસ ક્યુબ અંદર એડ કરવાથી આપણી ચટણીનો કલર એકદમ સરસ ગ્રીન આવે છે. હવે આ ચટણીની અંદરથી આપણે 2 ચમચી જેવી ચટણી અલગથી નીકાળી લઈશું, જેનો ઉપયોગ આપણે પાછળથી કરવાનો છે. હવે આ ચટણીની અંદર આપણે 3 ગ્લાસ જેવું ઠંડુ પાણી એડ કરી દઈશું. એકદમ ચિલ્ડ પાણી હોય તેવું અંદર એડ કરવાનું છે. તમે ઠંડા પાણીની સાથે થોડા આઈસ ક્યુબ પણ અંદર એડ કરી શકો છો. હવે બધી જ વસ્તુને એકદમ સરસ બરોબર હલાવી અને મિક્સ કરી લઈશું. હવે આ પાણીને આપણે એક બાઉલની અંદર નીકાળી લઈશું. જો તમે ઈચ્છો તો આ પાણીને સ્ટ્રેનરની મદદથી ગાળી પણ શકો છો. હવે તેની અંદર આપણે ફરીથી 1 ગ્લાસ જેવું પાણી એડ કરી દઈશું. તમારે જે રીતે વધારે કે ઓછું પાણી બનાવવું હોય તે રીતે તમારે પાણી એડ કરવાનું છે. હવે તેની અંદર આપણે એક મોટા લીંબુનો રસ એડ કરી દઈશું. એક મોટી સાઈઝનું લીંબુ હોય તેનો રસ અંદર એડ કરી દઈશું. હવે તેની અંદર આપણે જે મસાલો બનાવીને રાખ્યો હતો તે 1 ચમચી એડ કરીશું. 2 ચમચી આપણે પાણીપુરીનો મસાલો એડ કરીશું. જો તમારી જોડે પાણીપુરીનો મસાલો ના હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. તેની જગ્યાએ તમારે 2 ચમચી જેવો ચાટ મસાલો પણ એડ કરી શકો છો. હવે બધી જ વસ્તુને આ રીતે બરોબર હલાવી અને મિક્સ કરી લઈશું. તો આપણું સરસ મજાનું એવું તીખું, ચટપટું અને લસણવાળું પાણી બનીને રેડી છે. લાસ્ટમાં તેની અંદર આપણે તીખી બુંદી એડ કરી દઈશું. જ્યારે આપણે સર્વ કરવાનું હોય ત્યારે જ આપણે બુંદી એડ કરવાની. તો આપણું સરસ મજાનું તીખું અને મીઠું બંને પાણી બનીને રેડી છે. હવે ફટાફટ આપણે ચણા બટેટાનો મસાલો બનાવીને રેડી કરી લઈશું. તો બટેટાને મેં ઠંડા કરી અને તેની ઉપરની સ્કિન નીકાળી લીધી છે. હવે ચણાને પણ મેં ઠંડા કરી અને તેનું વધારાનું પાણી નીકાળી લીધું છે. તેમાંથી અડધા ચણા એડ કરી દઈશું અને થોડાક ચણા આપણે ગાર્નિશિંગ માટે રાખીશું. હવે બટેટા અને ચણાને આ રીતે પોટેટો મેશરની મદદથી મેશ કરી લેવાના છે. એકદમ ફાઇન મેશ નથી કરવાના, થોડાક આપણે મેશ કરી લઈશું. તો હવે આપણા ચણા અને બટેટા મેશ થઈને રેડી છે. તો તેની અંદર આપણે મસાલા કરી લઈશું. જે આપણે 2 ચમચી જેવી ગ્રીન પેસ્ટ બચાવીને રાખી હતી તે અંદર એડ કરી દઈશું.
હવે તેની અંદર આપણે 1 ચમચી સંચળ મીઠું એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આપણે બટેટા બાફતી વખતે પણ મીઠું એડ કર્યું હતું, એટલે એ રીતે આપણે મીઠું એડ કરવાનું છે. હવે જે આપણે મસાલો બનાવીને રાખ્યો હતો તે 2 ચમચી જેવો એડ કરી દઈશું. તેની અંદર પણ થોડુંક મીઠું છે, એટલે આપણે એ જ રીતે મીઠું એડ કરવાનું છે. હવે લાસ્ટમાં તેની અંદર થોડીક ઝીણી કટિંગ કરેલી ડુંગળી અને લીલા ધાણા એડ કરી દઈશું. હવે બધી જ વસ્તુને આ રીતે બરોબર મિક્સ કરી લઈશું. તો આપણી બધી જ વસ્તુ બરોબર મિક્સ થઈ અને રેડી છે. તો આપણી પાણીપુરી માટેનો ટેસ્ટી અને ચટપટો મસાલો બનીને રેડી છે. તો આપણી પાણીપુરીની દુકાન કહો કે લારી ઘરે જ બનીને રેડી છે. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવો આપણો પાણીપુરીનો મસાલો, મીઠું પાણી, તીખું પાણી અને સ્પેશિયલ બ્લેક કલરનો મસાલો બધું જ બનીને રેડી છે. તમે પણ મારી આ રીતથી પાણીપુરી બનાવી અને ચોક્કસથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. અને પાણીપુરીની આ રેસીપી તમને ગમી હોય તો મારી વિડીયોને લાઈક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં ફ્રેન્ડ્સ. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. થેન્ક્સ ફોર વોચિંગ. જય શ્રી કૃષ્ણ.